सदानंदं बोधि स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लम्बो जन्मच्छद सदृश शोभाक्षि युगल कृपापारावार श्रित सकल जीवाति सुखदो श्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीय दर्शनम मंदहास रुचिराद्ननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय बधाई भक्तों ने थी जय स्वामी नारायण सदगुरु आधारानंद स्वामी श्री हरिचरण सागर ग्रंथनी अंदर पूर्व छठो ने तरंग छेतालीस एनी अंदर छेल्ले एम कथा लखे छे गोंडलना राजा महाराज ने तेड़वा माटे सामे थी आव्या छे महाराज ने तेड़ी गया छे અને મહારાજની માટે થાળ તૈયાર કર્યો છે મહારાજ એ થાળને જમવા માટે બેઠા છે ત્યાંથી આગળ આધારાનંદ સ્વામી લખે છે મુક્ત મુનિ ઉત્તમ રાજાને કથા સંભળાવે છે પૂર છઠ્ઠું તરંગ 47 હરિજન ભોજન જબ જેવ રહે નૃપ કો દીને થાલ કર દોઈ મુખ વાસહી लीने परम कृपाल संतन रूप पदाति जो बैठे जेवन हित श्री हरि बैठे आई तिहा करी जन पर प्रीत श्री हरि बैठे आई तिहा करी जन पर प्रीत परम कृपाळु श्री हरि जरे थाळ जमी रहा ત્યારે થાળની પ્રસાદી રાજાને આપી હાથ ધોઈને પછી મુખવાસ લીધો પછી સંતો દરબારો અને પાર્ષદો જમવા બેઠા ત્યારે ભક્તોના ઉપર પ્રીત કરીને શ્રીહરિ ત્યાં આવીને બેઠા શ્રીહરિ ઘણો આગ્રહ કરીને ભાવથી દરબારોને પીરસતા આવતા એ પૂરા ગ્રંથ હિન્દી મેં હે પદ્ય મને ગાયા જા સકે એસા ગ્રંથ હૈ पूरी दोहा और चौपाई में ये ग्रंथ लिखा गया है यहाँ पर ये कथा आई है गोंडल नाम का गांव है वहाँ पर भगवान विराजित है भगवान ने भोजन किया है उसके बाद भगवान जो गोंडल के जो राजा है उनको प्रसादी देते हैं अपने साथ जो संत और भक्तगण है उनको भी प्रसादी खिलाते हैं जहाँ पर संत और भक्तगण प्रसादी खाते हैं वहाँ पर भगवान श्रीहरि स्वयं आके विराजित हुए और उन सबको दर्शन देते हैं क्योंकि वो सब संत और भक्त ऐसे थे कि उनको भोजन से ज़्यादा भजन में प्रीति थी उनको माया से ज़्यादा भगवान में प्रीति थी वो भोजन तो सिर्फ इस शरीर को टिकाने के लिए ही करते थे श्वास चले और भगवान का भजन हो यही ये मनुष्य जन्म का सबसे अच्छा कार्य है वो उनकी समझ में अच्छी तरह से आ गया था इसलिए वो सब भोजन करते थे लेकिन भगवान प्रीति से उनको दर्शन देने के लिए उनके पास बैठे त्यारे भक्तों ऊपर प्रीत करीने श्रीहरि त्या आवीने बैठा श्रीहरि गणो आग्रह करीने भावथी दरबारों ने पीरसावता गणी रीते सबने मान आपता तेथी कोई दरबारों क्यारे उदास थाता नहीं महाराज नो स्वभाव जो दरबारों ने महाराज पीरसता अने पाछा घनी प्रकारे मान आपता किसी भी आदमी को वश करना है तो उसको थोड़ा सम्मान देना होता है उसको कैसे हो
क्या खाना है, क्या पीना है, कहाँ जाना है, ये पूछना होता है। भगवान स्वामी नारायण की बहुत अच्छी ये रीत थी। वो किसी भी अनजाना आदमी हो उसको भी वश कर लेते थे। किस तरह से? तो जीव प्राणी मात्र सम्मान से सुखी रहते हैं। किसी का अपमान करो तो दुखी हो जाता है, लेकिन किसी को सम्मान दे दो तो उसको बहुत अच्छा लगता है। तो जो गुजरात में काठियावाड़ प्रदेश कहा जाता है, वहाँ के काठी दरबार लोग होते हैं, बहुत वो क्षत्रिय जाति के होते हैं। क्षत्रिय जाति वैसे भी मान वाली होती है। तो भगवान स्वामी नारायण उसको कल्याण के पथ पर चलाने के लिए जो उसको चाहिए, जैसे वो मान ज़्यादा चाहते राजा लोग हैं, तो भगवान श्रीहरि उनको मान देते थे। मान देकर उसको सत्संग की बातें कह कर उनका स्वभाव चेंज कर देते थे। जो लोग हर रोज़ शिकार करने निकलते थे, वो लोग भगवान स्वामीनारायण के साथ माला लेके भगवान का भजन करते थे। ये भगवान स्वामी नारायण की एक अलौकिक अक्षर धाम से यहाँ पर लेके आए ऐसी रीत है। भगवान स्वामी नारायण ने कोई भी शस्त्र नहीं लिया, लेकिन शस्त्र के बिना एक आत्यंतिक कल्याण की ऐसी थियरी लेके भगवान आए कि कहीं पर कोई भी जीवात्मा हो, चाहे कैसा भी हो, असुर हो, दैवी हो, लेकिन भगवान स्वामी नारायण जैसे वो लोह चुंबक होता है, खींच लेता है लोहे को, उसी तरह से कई जीवात्माओं को भगवान ने ऐसे खींच लिए थे। क्यारेक श्रीहरि दरबारों ने तेमने घेर जवानू कहता, छता कोई दरबार श्रीहरि ने मुकीने घेर जता नहीं। भगवान वो दरबार लोगों को ऐसा बोलते, आप अब घर जाओ, लेकिन वो कहते नहीं, हमको आपके साथ बहुत अच्छा लगता है। भगवान स्वामी नारायण नो स्वभाव आपने बधाई ने एक उपदेश आपे छे कि सत्संगनी अंदर कोई आवेला होय, नवा होय, तो एने तमे साचवो। भगवान साचवे छे। आपणे वर्षोथी सत्संगमां छीए एनो अर्थ एवो नथी कि आपणने कोई साचवे। आपणे ज्यारे बीजाने साचवीए त्यारे आपणे सत्संगने समझ्या कहेवाईए। हजू जो आपणे सत्संगनी अंदर वर्षोथी छीए, महाराजने मळ्या छे, भगवानना संतो भक्तोने मळ्या छे, आटली कथाओ सांभळीए छे, हजू आपणने साचवा माटे ભગવાનના સંતો ભક્તોને આપણું બધું રાખવું પડે, આપણા માટેના પ્લાન કરવા પડે કે આ સત્સંગમાંથી નીકળી ના જાય એના માટે આટલા બધા આપણે પ્લાન કરવા પડે ને આટલું બધું આયોજન કરવું પડે। એ જો સત્સંગની અંદર આપણે ઘણા બધા સમયથી હોઈએ ને આવું કરવું પડે ને તો આપણી બહુ મોટી ખામી કહેવાય। આપણા સત્સંગમાં વર્ષો ગયા પછી, કથા વાર્તાઓ સાંભળ્યા પછી આપણે તો હવે કોઈ નવા સત્સંગમાં હોય એને સાચવવાના છે, એને સન્માન આપવાનું છે, એને માન આપવાનું છે। આપણે માન નથી ભોગવવાનું। ઘણી એક વખત આપણને મહારાજની રીતની ખબર ન હોય તો આપણે જેટલા જૂના થઈએ ને એટલું આપણને માન વધારે દેવું પડે સમાજને, પણ ખરેખર તો નવાને માન આપવાની જરૂર છે, જૂનાને માન આપવાની જરૂર જ નથી। જૂનાને તો હવે હમાઈને પથ્થરના પાયા બનીને કેટલાયને મોક્ષના માર્ગે ચલાવવાની જરૂર છે। મારે ને તમારે વિચારવું જોઈએ આપણી અંદર મહારાજનો આવો સ્વભાવ કેટલો છે। આપણે કોઈ સત્સંગની અંદર નવો આવ્યો હોય એને બહુ જ માન અને સન્માન આપીને સાચવીએ છીએ, કે એની પાસેથી આપણે જૂના છીએ એટલે આપણે એની પાસે માનની અપેક્ષાઓ રાખીએ છીએ કે હું જૂનો છું તો મને એ માન આપવા જોઈએ, મને માનવા જોઈએ, મારા અંડરમાં રહેવા જોઈએ, હું કહું એમ કરવા જોઈએ, આવા વિચારો રહે છે, કે આપણને એમ થાય છે કે કોઈ નવા છે એની આગળ બે હાથ જોડીને પણ એને કલ્યાણના માર્ગે ચલાવવું, એનો અવળો સ્વભાવ છે પણ મારે હાથ જોડીને એને મોક્ષના માર્ગે ચલાવવો છે। આવું આપણને સત્સંગની અંદર કોઈ જગ્યાએ જે મોટામાં મોટી પદવી ઉપર છે ને એને હાથ જોડવાના છે બીજાને, બીજાના કલ્યાણને અર્થે એને હાથ જોડવાના છે। ભગવાન સ્વામીને આપણને શીખવાડે છે, આ દરબારોમાં માન હતું, જો ભગવાને ધાર્યું હોત કે માની મારે જોઈએ જ નહીં, હાલતો થઈ જાય ભાઈ રસ્તે, તો કોઈના કલ્યાણ જ ના થાત, પણ ભગવાને પોતે હાથ જોડ્યા માન આપતા। દરબાર કેમ છો? મજામાં? અમારા આ દરબાર તો બહુ પાકા ભગત, આમ કરીને પોરો ચડાવે, અમારે રોજ પાંચ માળા તો કરી જ નાખે આ દરબાર, બોલો, ના કરતા હોય તોય કરે, ના કરતા હોય ને તોય કરે। કિસી કો આપ એસા બોલ દો કે યે તો હર રોજ મંદિર આકે પાંચ માળા કરતે હી હૈ, અબ વો એક હી કરતા થા લેકિન
आप हर रोज बोलोगे कि पांच माला करता है तो वो बोलेगा कि पांच माला करनी होगी। इस तरह से भगवान सम्मान देते देते अच्छे भक्त बना देते थे। महाराज नो आवो स्वभाव हतो। आपणे बधाए शीखवू जोईए। आपणे घणी वखत आवुं कंई शीखेला होता नथी अने घणी वखत ऊंधा पाटे चढ़ी जईए छे। महाराजना स्वभावने आपणे हरखो समज्या ना होईए, महाराजनी रुचिने समज्या ना होईए અને ઘણી વખત આપણે જે મહારાજની રુચિ છે એનાથી કંઈક વિરુદ્ધ જતું રહે। મહારાજે બીજાને સન્માન આપ્યું છે, મહારાજે માન એની પાસેથી લીધું નથી। આપણે મહારાજના ભક્તો છીએ તો આપણે તો બીજાને સન્માન દેવાનું હોય, આપણે બીજા પાસે માન લેવાનું ના હોય। માનના દાતા થવું, માનના ભિખારી ના થવું। માનના દાતા થવું, દાનવીર થવું, કોઈને સન્માન આપવામાં દાનવીર થઈએ, કંજુસાઈ ના કરીએ, એમાં તવંગર રહીએ, ઉદાર દિલના થઈએ। કોઈને માન દેવું છે, તવંગર થઈ જાઓ, આપો ફૂલ માન આપો, એના ભિખારી ન થવાય। ઘણી વખત સત્સંગની અંદર આપણે ઘણી વખત ઝાઝા વર્ષો કાઢીએ અને ઝાઝી આપણને સત્સંગની અંદર ઘણી બધી સમજ પડતી હોય ને ઘણા શાસ્ત્રનું જ્ઞાન હોય ને ઘણું હોય ને તો આપણે માનના ભિખારી હોઈએ, એવું થઈ જાય, ઊંધું થાય। આજે આ શાસ્ત્ર ઉપર અહીંથી એક ઉપદેષ્ટા તરીકે મહારાજે મને અત્યારે નિમિત્ત કર્યો છે તો મારી અંદર એવું ન હોવું જોઈએ વાસ્તવિક દ્રષ્ટિએ, કે એવું ના હોવું જોઈએ કે હું સન્માનની અપેક્ષા રાખું, હું સન્માનનો દાતા બનું તો જ જે શ્રીજી મહારાજે જે કાર્ય અત્યારે મને નિમિત્ત બનાવીને કરવું છે સાર્થક થાય। નહીં તો આપણે જ માનના દાતા બનો એમ ઉપદેશ કરનારા જ્યારે સન્માનની અપેક્ષાઓ રાખીએ છીએ, માનની અપેક્ષાઓ રાખીએ છીએ, એક નવો કોઈ જીવાત્મા હોય, આપણને સત્સંગ કદાચ પાંચ વર્ષ પહેલાં મળ્યો ને એને આજે મળ્યો એટલે એ આપણને બધી જ રીતે આપણા સ્વભાવને અનુરૂપ એનો મોહનથાળ ઢળી જ જવો જોઈએ। આવા સંકલ્પોથી આપણે સત્સંગમાં જીવતા હોઈએ છીએ એ આપણી તુચ્છ વિચારધારાઓ છે, તુચ્છ વિચારધારા। ભગવાનના ભક્તને એક મુમુક્ષુ કલ્યાણના માર્ગે આવ્યો હોય એને કેવી રીતે હું ચઢાવું, હું કેવી રીતે એના પગ મૂકવા માટેનું આસન બની જાઉં અને મુમુક્ષુ મારી ઉપર પગ મૂકીને પુરુષોત્તમ સુધી પહોંચી જાય, આવો જેનો આશય શુદ્ધ ઉદય થયો હોય એ ભગવાન સ્વામિનારાયણના અભિપ્રાયને સમજ્યો કહેવાય। કોઈને ભગવાન સુધી પહોંચાડવા માટે પગથિયું બનવું પગથિયું, આપણે આપણા માન મેળવવા માટે કોઈને પગથિયા ન બનાવવા, કોઈને ભગવાન સુધી પહોંચાડવા, કોઈને આ લોકની અંદર પ્રતિષ્ઠિત વ્યવસ્થિત રીતના એની પ્રતિભાવો ખીલે એવા બનાવવા, ભગવાનના કોઈ ભક્તના સદગુણો બહુ જ વિકસે એ વિકાસને કરવા માટે, ભગવાનના કોઈ ભક્તને ઉત્સાહ મોક્ષ માટેનો સત્સંગ માટેનો બહુ વધે એના માટેના પગથિયા થવું પગથિયા। પણ આપણા માનના પોષણ માટે કોઈને પગથિયા ના કરવા, ક્યારેય ન કરવા। શ્રીજી મહારાજ આપણને આવું પોતાના સ્વભાવથી શીખવાડે છે। શ્રીજી મહારાજનું જીવન બહુ સૂક્ષ્મ છે, બહુ ઝીણું છે, એટલું બધું જાડું નથી કે આપણે આમ વાંચી જઈએ અને ખબર પડી જાય, બહુ ઝીણું છે। આ એક લાઈન જ આટલી આવીને બહુ ઝીણી વાત છે, મહારાજની રુચિ પ્રમાણેની વાત છે। કેટલીક વાત એવી હોય છે કે આ તરંગ વાંચીને હું બેઠો હોઉં, કથા કરવાની હોય, પાંચ સાડા પાંચે હું તરંગ લઈને બેઠો હોઉં, વાંચી લઉં, વાંચ્યા પછી થોડું એની ઉપર વિચાર ચિંતન કરું તો પણ મને હજારો વખત અનુભવ થયા છે, એક વખત નહીં। જેમ કે આ વાત અહીંયા આગળથી સ્ફૂરી ત્યારે મને લાગે કે આ વાત જ્યારે હું વાંચતો હતો ત્યારે મને વિચારમાં નહોતી આવી, પણ આ સ્થાન ઉપર મહારાજે જ્યારે અહીંયા આગળ અત્યારે બેસાડ્યો નિમિત્ત કરીને તરત એ વાત મહારાજે સ્ફુરાયમાન કરી ત્યારે ચોક્કસ એમ લાગે કે મહારાજનું બહુ કરતા પણ બહુ પાકું છે, એને જ્યારે જે વાત જે સમયે સમજાવી છે ને ત્યારે જ સમજાવે છે। આ કાગળ લઈને હું બે કલાકથી બેઠો હોઉં જે વાત ના સમજાવે એ અહીં અડધી મિનિટમાં પણ સમજાવે છે। પુરુષોત્તમ નારાયણ છે, સ્વતંત્ર મૂર્તિ છે, એનું પ્રગટપણું, એનું પ્રત્યક્ષપણું એને અનુભવ્યા કરવું, એના સ્વભાવને અને એની રુચિને જાણ્યા કરવી એ આપણો પરમ કર્તવ્ય છે। ક્યારેક શ્રીહરિ દરબારોને ઘેર જવાનું કહેતા છતાં કોઈ દરબાર શ્રીહરિને મૂકીને ઘેર જતા નહીં, પણ સૌને શ્રીહરિ ઉપર અધિક ને અધિક ભાવ રહ્યા કરતો હતો। સંતો અને દરબારો જ્યારે જમી રહ્યા ત્યારે શ્રીહરિ ત્યાંથી ઉઠ્યા અને હિંડોળા ખાટે આવીને બેઠા, બિલોરી કાચના ઝાડમાં દીવા ઘણા પ્રગટાવ્યા હતા,
સંતોને દરબારો બધા જમીને આવ્યા, બધા શ્રીહરિની પાસે આવીને બેઠા. ગોંડલ શહેરના જે હરિભક્તો હતા તેઓ પણ બધા આવીને બેઠા હતા. સબ લોકોને ભોજન કરી લીયા. ભગવાનને સભી દરબારો કો એસા બોલા કે આપકો ઘર જાના હૈ તો જાઓ. દરબાર લોક બોલે, પ્રભુ આપકા પ્રેમ ઇતના હૈ, આપકે સાથ રહેકર અબ ઘર યાદી નહીં આતા, આપકે સાથ રહેના હૈ, ભક્તિ કરની હૈ, બસ આપ હમકો કભી ન કહો કે આપ ઘર જાઓ, ક્યોંકી હમારા ઘર તો આપકી મૂર્તિ હૈ. ભગવાન કે ભક્ત કા ઘર ભગવાન કી મૂર્તિ હૈ. જૈસે કોઈ આદમી ઘર સે નિકલતા હૈ ઓર રાત કો ઘર મેં જાતા હૈ, ઘર મેં જાકે આરામ કરતા હૈ, ઉસી તરહ સે ભગવાન કા ભક્ત હોતા હૈ, વો મૂર્તિ મેં જાકે આરામ કરતા હૈ. ભગવાન કા જો સ્વરૂપ હૈ, વો સ્વરૂપ ઉસકા ઘર હૈ, ઓર સ્વરૂપ મેં મસ્ત બનકર વો જો કુછ કરતા હૈ વો ઘર મેં રહેકે કરતા હૈ. તો દરબારો બધાએ આવીને ત્યાં બેઠા સભા ભરીને. પછી ત્યાં આગળ જ્યારે આવીને બેઠા, તે સિવાયના બીજા પણ અપાર લોકો આવીને બેઠા, ત્યારે શ્રી હરિએ તે સૌને પ્રેમથી વાત કરતા કહ્યું, કહ્યા વિના ક્યારેય કોઈને વાત સમજ્યામાં આવતી નથી. ભગવાન વહાં પર જબ સબ લોગ આકે બેઠે તો ભગવાન સ્વામિયાણ કી એક રીત થી ઉનકે પાસ કોઈ ભી આએ. એક દિન ભી ભગવાન કા ઇસ પૃથ્વી પર એસા નહીં ગયા કે એક દિન ઉન્હોને સભા ન કી હો. સત્સંગ સભા વો હર રોજ કરતે થે, દિન મેં 5 બાર ભી કરતે થે, દિન મેં 10 બાર ભી કરતે થે, દિન મેં 15 બાર ભી કરતે થે. જબી કોઈ 5 લોગ ભી બેઠે હો, 50 લોગ બેઠે હો, 500 લોગ બેઠે હો, 5000 લોગ બેઠે હો, ભગવાન કુછ ન કુછ સત્સંગ કી બાત કરતે થે. સબ લોગ આ ગયે, ભગવાન એસા બોલતે કે કોઈ ભી બાત હો વો કિસી કો કહી ન જાય તો ઉસકો સમજ મેં નહીં આતી. ઇસલિયે કિસી ભી બાત કો કિસી કો સમજાને કે લિયે ઉસકો બાત કરની પડતી હૈ. તો અબ બાત કરની પડતી હૈ તો પ્રભુ એસા કહે કે અબ બાત કી શરૂઆત કરતે હૈ. મનુષ્ય દેહ યહ પાયે જે હા, મોક્ષ કો દ્વાર કહત સબ તે હા. મનુષ્ય તન મે જૈસો જન કહ હે, મનુષ્ય તન મે જૈસો જન કહ હે, મરી કે તૈસો ફલ સો લહ હે, મરી કે તૈસો ફલ સો લહ હે. જીવને જે મનુષ્ય દેહ પ્રાપ્ત થયો છે તેને સૌ મોક્ષનું દ્વાર કહે છે. જીવ મનુષ્ય દેહથી જે કર્મ કરે છે તેનું ફળ તેને મરણ પછી તરત મળે છે. ભગવાનને બાત કી શરૂઆત કરને સે પહેલે યે બાત કહી કે જીવ કો જો યે મનુષ્ય શરીર પ્રાપ્ત હુઆ હૈ વો મોક્ષ કા દ્વાર હૈ, મોક્ષ કા દ્વાર હૈ. ઓર મનુષ્ય ઇસ શરીર સે જો ભી કર્મ કરતા હૈ વો સભી કર્મ કા ફલ જબ યે શરીર કો વો છોડતા હૈ, જબ યે નશ્વર શરીર કો છોડ દેતા હૈ, તબ જો કર્મ કે જો ભી કર્મ કિયે હૈ, શુભ યા અશુભ, ઉસકા ફલ ઉસકો પ્રાપ્ત હોતા હૈ. જેને નિર્ભય પદ મોક્ષ કહેવાય છે તે પણ આ મનુષ્ય દેહથી જ જીવને મળે છે. જીવ નિર્ભય પદને મેળવવાનો ઉપાય કરે છે ત્યારે તેને તે મળે છે. જે કોઈ બાબત કહેવાતી હોય તે બધી ઉપાય પ્રયત્ન કર્યા વિના ક્યારેય મળતી નથી. મનુષ્ય માત્ર એક મોક્ષ સિવાયની બીજી બાબતમાં અનંત પ્રયત્નો કરતા રહે છે, પણ તે પ્રયત્નોથી ક્યારેય મોક્ષ નહીં મળે. જ્યારે બરાબર વિચાર કરવામાં આવે ત્યારે તે વાત દેખાય છે. મોક્ષ મેળવવાનો વિચાર કોઈ ઓર જ છે, અને તે વિચાર સત્સંગ વિના બીજે ક્યાંય સૂજે તેમ નથી. મોક્ષ વો નિર્ભય પદ હે, અભય પદ હે, જહાં પે કોઈ ભય નહીં હૈ, એસા મોક્ષ પદ હે. માને ભગવાન કે ધામ કી પ્રાપ્તિ કરના. આત્મા કી 3 પ્રકાર કી ગતિ હે. આત્મા જબ યે મનુષ્ય શરીર કો છોડતા હૈ તો એક વો 84 લાખ જન્મો મેં જાતા હૈ, દૂસરા યદી ઉસને પુણ્ય કિયા હૈ તો વો સ્વર્ગાદિક લોક મેં જાતા હૈ, યદી આત્માને ભગવાન કી ભક્તિ કી હુઈ હૈ તો વો ભગવાન કે ધામ કો પ્રાપ્ત હોતા હૈ. ભગવાન કે ધામ કો જો પ્રાપ્ત હોતા હૈ ઉસકો મોક્ષ કહેતે હૈ, ઉસકો જન્મ ઓર મૃત્યુ ફિર સે નહીં આતા હૈ. જો સ્વર્ગાદિક લોક મેં ગયે હૈ વો પુણ્યશાલી હોતે હૈ, પુણ્ય ઉનકા જબ ખતમ હોતા હૈ તબ વો ફિર સે મૃત્યુ લોક મેં આતે હૈ, ઓર મૃત્યુ લોક મેં આકે વો ફિર સે 84 લાખ જન્મો કો પ્રાપ્ત કરતે હૈ.
फिर से जब मनुष्य जन्म आता है, कोई संत महात्मा का योग मिलता है, शास्त्र की बातें सुनता है, तब भगवान की भक्ति करके वो भगवान के धाम को प्राप्त होते हैं। अब जो लोग लक 84 में ही गए हैं, 84 लाख जन्म में गए हैं, नरक में गए हैं, तो उनकी तो असद गति हुई है। आत्मा मनुष्य जन्म में ही तय कर सकता है मुझे कहाँ पहुँचना है। भगवान श्रीहरि यहाँ पर ये बात समझाते हैं कि सत्संग के बिना इस पृथ्वी पर कोई यूनिवर्सिटी ऐसी नहीं है जो आत्मा को भगवान के धाम की प्राप्ति करा सके। इस पृथ्वी पर कोई कार्य ऐसा नहीं है भगवान की भक्ति और संत के समागम के बिना जो भगवान की प्राप्ति करा सके। तो भगवान यहाँ पर ये कहते हैं कि मनुष्य पूरे दिन बहुत प्रयत्न करते हैं, बहुत मेहनत करते हैं, लेकिन उस मेहनत से भगवान नहीं मिलते। भगवान मिलते हैं सत्संग से, क्योंकि सत्संग में जो बैठा है, सत्संग को जो सुनता है, उसका आत्मा ही जागृत होता है। जिसने एक बार संत की बात सुनी है कि इस लोक को छोड़ के एक दिन जाना ही है, इस शरीर को एक दिन छोड़ना ही है, ये स्वप्नवत सब संसार है, ऐसी बात जिसने एक बार संत से सुनी है और वो बात उसके हृदय में अच्छी तरह से जब अंदर प्रवेश कर जाती है बात, तब उसको आत्मा ऐसा कटिबद्ध होता है कि अब मुझको भगवान को पाना ही है। अर्थम साध्यामि वा देहम पात्यामि, मेरा जो लक्ष्य है वो सिद्ध कर लूँ, नहीं तो मेरा देह यहाँ पे खत्म हो जाए, लेकिन मुझे मेरा लक्ष्य को पाना है। ऐसा जब आत्मा सोचता है, तय करता है, उसके बाद मोक्ष के पथ पे चलता है। तो यहाँ पे भगवान स्वामी नारायण ने यही बात की है। ते विचार सत्संग विना बीजे क्या ही सूझे तेम नथी, जयरे जीव सत्संग में जईने बेसे छे त्यारे ज मोक्ष बाबतना विचार ने पामे छे। मोक्षना विचार सिवायना बीजा विचारों थी क्यारे दुखनो पार आवतो नथी। आप सत्संग सभा में आते हैं तो सत्संग के कुछ विचार मिलते हैं, कल्याणकारी बातें मिलती है, आत्मा में शांति मिलती है। यहाँ पे जो आता है उसको कोई पैसा तो देने में नहीं आता है, उसका कोई बिल तो पेमेंट नहीं करने दे, लेकिन आत्मा में शांति होती है मंदिर जाने से, भगवान के दर्शन से, संत की बातों से, शास्त्र की बात से। जारे जीव सत्संग में जईने बैसे त्यारे ज मोक्ष बाबतना विचार ने पामे छे। वाला भक्तो, लोया धाम पीवड़ा घनश्याम महाराज क्या क्या थी केवा केवा मुमुक्षुओं ने खोड़ी लावे छे, ये आपने नजर सामे देखाई छे। अहीं ना होय, इंडियानी अंदर कोई बारना स्टेटना होय, गम्मे त्यां होय, पण आ लोया धामना पीवड़ा घनश्याम महाराज अनेक अनेकना कल्याण करवा माटे आ सिंहासन में बैठा छे। आपने अनुभव थाय, अनुभव थाय, आपने प्रत्यक्ष देखाय। आनाथी मोटू भगवान श्रीहरिनु प्रगटपणू ने प्रत्यक्षपणु कयू होय, कयू होय। जेने भगवान स्वामीनो योग जन्मथी नथी, एवा आत्मा जारे हरिचरित्रनो सागरनी कथा सांभळवा माटे आम बेसे, आनाथी मोटू भगवान स्वामीनो प्रगटपणू ने प्रत्यक्षपणू कयू होय। बस समझता आवड़े ने तो महाराजनू प्रगटपणू, भगवानना मोटा पुरुषोनू प्रगटपणू, बधुं ज आ सत्संग तो दिव्य ने अलौकिक छे। સમજતાને જોતા આવડે તો જ્યારે જીવ સત્સંગમાં જઈને બેસે ત્યારે મોક્ષ બાબતના વિચારને પામે છે। મોક્ષના વિચાર સિવાયના બીજા વિચારોથી ક્યારેય દુઃખનો પાર આવતો નથી। કદાચ કોઈ સ્વર્ગ મૃત્યુલોક કે પાતાળના અધિપતિ થાય, અરે બ્રહ્માનું પદ પણ મળે, છતાં તેનું દુઃખ મટતું નથી। ભગવાન શ્રીહરિ એસી બાત કરતે હે, કોઈ સ્વર્ગ મૃત્યુલોક યા પાતાલ તીનો લોક કા કોઈ રાજા બન જાય, અધિપતિ બન જાય, अरे स्वयं ब्रह्मा का जो सिंहासन है उस पर भी बैठ जाए तो भी कभी दुख उसका मिटता नहीं है। दुख तभी मिटता है जब मुक्त बन जाओ। मुक्त तभी बनते हैं जब इस संसार की पूरी वासना को भस्मीभूत कर दे, और संसार की वासना को भस्मीभूत करने के लिए संत का समागम, भजन, ये दो चाहिए। कदाच कोई वक्ते पुरुष प्रकृतिना लोक सुधीनु पद मळे तो पण दुख टळतुं नथी। प्रकृति पुरुष सुधीना पद मळी जाय तो दुख टळतुं नथी। विचारो तो खरा, ब्रह्मानी पदवी पामवाथी दुख न टळे, भगवान स्वामीना शब्दो छे, कदापि खोटा न होय, कदापि खोटा न होय।
બ્રહ્માના પદમાં, આખું બ્રહ્માંડ જેને રચ્યું છે એવા બ્રહ્માજીના પદમાં પણ જો દુઃખ રહેલું હોય તો આ લોકમાં સુખ હોય જ ક્યાંથી? જે સૃષ્ટિનો કર્તા છે, જે આ સૃષ્ટિનો દ્રષ્ટા છે, બ્રહ્માજી આ સૃષ્ટિના કર્તા છે ને આ સૃષ્ટિના દ્રષ્ટા છે. 14મા માળ ઉપર બેઠે બેસીને આખા આ બધાય માળોનું બધું જ આખું સંચાલન કરે છે આવા બ્રહ્માજી, એના પદમાં પણ જો દુઃખ હોય તો પછી કોઈ આ પૃથ્વી પર સુખ ગોતવા નીકળે તો ક્યાંથી હોય? બ્રહ્માજીને એ પૂરી દુનિયા કા મટીરિયલ જો હે, રો મટીરિયલ વો દુઃખ હૈ, યે પૂરા સંસાર દુઃખ નામ કે મટીરિયલ સે બનાયા હુઆ હૈ. અબ યહાં પે લોગ ઢૂંઢતે હૈ ક્યા સુખ? જહાં પૂરી નદિયા, પૂરે સમુંદર, પૂરા સંસાર દુઃખ સે ભરા હુઆ હૈ, વહાં સુખ કી પ્રાપ્તિ કેસે હોગી? સુખ તો હરિ કે ચરણમાં, કે સંતન કે માહી, હરિ કે ચરણ મેં સુખ હૈ, યા સંત કી બાતો મેં સુખ હૈ, દો હી જગહ પે સુખ હૈ. કદાચ કોઈ સ્વર્ગ મૃત્યલો કે પાતાળના અધિપતિ થાય, અરે બ્રહ્માનું પદ મળે છતાં તેનું દુઃખ મટતું નથી. કદાચ કોઈ વખતે પુરુષ પ્રકૃતિના લોક સુધીનું પદ મળે તો પણ દુઃખ ટળતું નથી. આત્યંતિક પ્રલય સુધીમાં પણ દુઃખ ટળતું નથી. અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ થવું તે ઘણી મોટી પદવી કહેવાય, છતાં તેમાં પણ સત્સંગ વિના તો દુઃખ જ રહે છે. શું ભગવાન સ્વામિનારાયણની વાતો છે! અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ થઈ જઈએ, અનંત કોટી બ્રહ્માંડો, એક બ્રહ્માંડના બ્રહ્મા વિષ્ણુ ને શિવ એ એક બ્રહ્માંડના અધિપતિ છે, પણ ભગવાન સ્વામિનારાયણ કહે છે એવા તમે અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ થઈ જાઓ તો પણ સત્સંગ વિના દુઃખ જ રહે છે. પોતાના મોક્ષને માટે નિષ્કપટપણે જો કોઈ આવો વિચાર કરે તો તે ભવસાગરના પારને પામે છે અને ફરીથી તેને ક્યારેય દુઃખ આવતું નથી. મહારાજ કહે છે પોતાના મોક્ષ માટે નિષ્કપટપણે કોઈ આવો વિચાર કરે, કોઈ મુમુક્ષુ આત્મા નિષ્કપટ ભાવશે એસા વિચાર કરે કે અનંત કોટી બ્રહ્માંડ કે અધિપતિ બનને કે બાદ ભી ભગવાન સ્વામિનારાયણ યે સ્ટેટમેન્ટ દેતે હૈ કે ઉસકા દુઃખ નાશ નહીં હોતા. અનંત કોટી બ્રહ્માંડ કે અધિપતિ હોને કે બાવજુદ ભી યદી દુઃખ ઉસકા નષ્ટ નહીં હોતા તો ફિર એસા વિચાર કરકે મુમુક્ષુ આત્મા કો ઇસ દુનિયા મેં, ઇસ સંસાર મેં અપના કર્તવ્ય જો હૈ વો કરના ચાહીએ, અપને કૌટુંબિક જો ઉસકા કર્તવ્ય હૈ વો ભી નિભાના ચાહીએ, લેકિન લક્ષ્ય એક ભગવાન કો પાના હૈ, યે લક્ષ બનાના ચાહીએ, યે ભગવાન સ્વામિનારાયણ કહેતે હૈ. ફરીને તેને ક્યારેય દુઃખ આવતું નથી. અનંત કોટી બ્રહ્માંડથી પરે અપાર સુખ રહ્યું છે. સુખ સુખ જિયા સુખ ના દરિયા, દુઃખ નો નહીં લવ લે સજી. જ્યાં સુખ સુખ ને સુખ છે, તેજ તેજ જિયા તેજ અંબાર, તેજોમય તન તેના રે, તે તેજ મધ્ય સિંહાસન શોભે, ત્યાં બેઠા બહુ નામી રે. તેજ તેજને તેજને મધ્ય જે ભગવાનનું સિંહાસન છે ને, અનંત કોટી મુક્તો એ ભગવાનની હામું જોઈને બેઠા છે. એ બ્રહ્માંડથી પર જે અક્ષરધામ રહ્યું છે ત્યાં બધું સુખ છે. અનંત કોટી બ્રહ્માંડ સે પારા, સુખ રહે હે વાર ન પારા, બ્રહ્માંડ કે માહી જીતને ભોગા, બ્રહ્માંડ કે માહી જીતને ભોગા, સબકો જાને મહા દુઃખ રોગા, સબકો જાને મહા દુઃખ રોગા, મહા દુઃખ રોગ રૂપ જાની, તાકો ગણે હરિજન કો જ્ઞાની, સુખ બુદ્ધિ તામે કબુ ન લાવે, પક્કે સો હરિજન જ્ઞાની કહાવે. અનંત કોટી બ્રહ્માંડથી પર અપાર સુખ રહ્યું છે,
પણ અનંત કોટી બ્રહ્માંડની અંદર જેટલા ભોગસુખ છે તે બધાને મહા દુઃખદ રોગ રૂપ જાણે તો તે અપાર સુખ પ્રાપ્ત કરી શકાય છે. ભગવાનના ધામની પ્રાપ્તિ કરવી છે, ભગવાનના સુખની પ્રાપ્તિ કરવી છે તો આ જગતના ભોગને રોગ રૂપ જાણવા પડે. રોગ કરને વાલે હે, યહાં પર જો ભોગ હૈ વો સબ રોગ કરને વાલે હે. જબ એસા તય હો જાતા હૈ, બુદ્ધિ મેં નિશ્ચય હો જાતા હૈ, તભી પરમાત્મા કે તરફ ગતિ હોતી હૈ. જબ તક યહાં કે રોગ રૂપ જો ભોગ હૈ વો જીવાત્મા કો અચ્છે લગતે હૈ, તબ તક પરમાત્મા અચ્છે નહીં લગતે. પરમાત્મા કો પ્યારા કરને કે લિયે, પરમાત્મા મેં પ્રેમ કરને કે લિયે, યહાં કે જો ભોગ હૈ સિર્ફ શરીર કો ટિકાને કે લિયે, ભગવાન કે સંબંધ સે, જો ભી ભગવાન કી ઈચ્છા સે, ભગવાન કી આજ્ઞા કે અનુસાર જો ભોગ મિલતે હૈ ઉસમે સંતુષ્ટ હોકર, ભગવાન કી આજ્ઞા કે અનુસાર વો ભોગ કા ભોગ કરના ચાહીએ. લેકિન વૃત્તિ મોક્ષ કે લિયે, ભગવાન કો પાને કે લિયે ઉસમે લગાની ચાહીએ, યે ભગવાન કહેતે હૈ. અપાર સુખ પ્રાપ્ત કરી શકાય છે. જે જ્ઞાની હરિભક્ત છે તે અનંત કોટી બ્રહ્માંડના ભોગોને મહા દુઃખરૂપ રોગ જાણે છે. તે ભોગોમાં ક્યારેય સુખની બુદ્ધિ રાખતા નથી, તે જ પાકા જ્ઞાની હરિભક્ત કહેવાય છે. આપણે આપણને બહુ પાકા માનતા હોઈએ, હું વાતો કરું એટલે પાકો, તમે રોજ વાતો સાંભળો એટલે પાકા, પણ આપણને પોતાને ખબર હોવી જોઈએ કે શ્રીજી મહારાજ કોને પાકા કહે છે. વાતો કરવાથી પાકા થવાતું નથી ને સાંભળવાથી નથી થવાતું. ભૂલી જઈએ એ વાતને કે આપણે વાતો બહુ કરીએ એટલે પાકા થઈ જઈએ, અને વાતો બહુ સાંભળીએ એટલે પાકા થઈ જઈએ. સ્વામી વાતોમાં કે વાતો કરવીને સાંભળવી એ કાંઈ કઠણ નથી, બે બે ઘડી વૃત્તિને રૂંધીને ભગવાનમાં રાખવી એ કઠણ છે. પાકા તો ત્યારે થવાશે કે જે વાતો કરીએ છીએ, જે વાતો સાંભળીએ છીએ એનું મનન કરીશું, એનું રટન કરીશું, અને પછી આપણો દ્રષ્ટિકોણ જ્યારે આવો થશે, આપણી બુદ્ધિ જ્યારે આવી થશે, ત્યારે આપણે પાકા જ્ઞાની હરિભગત કહેવાઈએ. પાકા જ્ઞાની હરિભગત ત્યારે થયા કહેવાય. અનંત કોટી બ્રહ્માંડના ભોગો મહા દુઃખ રૂપ લાગે. હવે આપણને તો અહીંયા આગળ થોડું સારું મળે, ખાલી થોડુંક જમવાનું સારું મળી જાય તો એ રોગરૂપ લાગે છે? રોગરૂપ લાગે? હારામ હારું લાગે. અનંત કોટી બ્રહ્માંડોના સુખની તો આ તો મહારાજે જે વાત કરી છે આપણી તો કલ્પના બહારની વાત છે. અહીં આગળ કંઈક સારું મળે, સારું પહેરવાનું મળે, સારું ખાવાનું મળે, સારું જોવાનું મળે, સારી ગાડી મળે, તો અહીં અહો અહો થવા લાગે છે. એમ નથી લાગતું કે આ તો મને રોગ મળ્યો, રોગ મળ્યો. કોઈ વ્યક્તિ આમ તંદુરસ્ત ચાલ્યો જતો હોય, તંદુરસ્ત, શરીરની અંદર કાંઈ નથી, કશું જ નથી, એકદમ તંદુરસ્ત, શેર ઘીનો શીરો ખરેખરો પચાવી દે એવો હોય, સમજ્યા, અને પછી એને અચાનક એક દિવસ કાંઈક પેટમાં દુખાવો ઉપડે, અને પછી એ તપાસ કરવા માટે જાય અને એને ખબર પડે કે મને તો કેન્સર છે, લીવરનું કેન્સર છે, અને ફક્ત 15 દિવસ છે. બહારથી બધી રીતે હાજો છે, પણ એને ખબર પડી કે હું 15 દિવસનો હવે ઘરાક છું. એ રોગ એને વાલો લાગે? વાલો લાગે? ના લાગે. અરે રે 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 રે. મહારાજ અહીં કેવો દૃષ્ટિકોણ કહે છે ખબર? સારામાં સારી ગાડી મળે ને આપણને, ત્યારે આપણે શું કહે? મહારાજની દયા. મહારાજ કહે છે જ્ઞાની ભક્તને શું લાગે? આ તો મોટો રોગ મળ્યો, રોગ મળ્યો. સારામાં સારું જમવાનું મળે એટલે આપણે શું કહે? મહારાજની, મહારાજની દયા. પણ મહારાજ એવું કહે છે કે એવું લાગે કે આ તો મને રોગ મળ્યો મોટો, આ બંધન કરશે. જો સારી ગાડી હોય તો બંધન કરે, પણ તમે 4 વખત કોકની ફેરવેલી હોય, 2001નું મોડલ લાઈન રાખ્યું હોય તો એ બંધન કરે ખરી? ઘણા હરિભક્તો એવા છે શીખતા હોય, હવે ગાડી તો એને હજુ નવી ના લીધી હોય, જૂની લીધી હોય, ક્યાંક અથડાય ને તો રસ્તામાં મૂકીને આવતા રહે. હારું સ્વામી કે કંઈ વાંધો નહીં, આમે 2000નું જ હતું ડબલું, એને ઉપાડવાના પૈસા થાય, ભલે પડ્યું કે કાંઈ બંધન થયું. પણ નવી BMW 180000ની છોડાવી નીકળ્યો હોય અને જો કાંઈક ટચ થઈ જાય તો
તો બંધન થાય. પણ એ બંધન દેખાતું નથી, મહારાજની દયા દેખાય છે આપણને. આપણને હા, સારું આનો અર્થ એવો નથી કે તમે આવી ગાડીઓ લઈ લેજો, નહીં તો પાછા અમને એમાં બેહાડશો અને ક્યાંક રસ્તા વચ્ચે ઊભી રહેશે. તમારી સ્થિતિને તમને મહારાજે દીધું હોય એવી રાખજો. હાવ એવી ના રાખતા કે રસ્તા વચ્ચે રાખે, કારણ કે અમને અનુભવ થઈ ગયો છે એવો. એટલે એવી નહીં રાખવાની, તમને મહારાજે દીધું એ પ્રમાણે રાખવું, લાવો, ઘર કરો, બંગલા કરો, બધું જ. પણ મહારાજ આપણને દ્રષ્ટિકોણ આપે છે, રોગ દેખાવો જોઈએ. આ રોગરૂપ છે, આ રોગરૂપ છે. આને દયારૂપ માનવાની જરૂર નથી, રોગરૂપ. જેટલો હું મોટો ભગવાનનો બહુ કૃપાપાત્ર છું ને, એટલી મોટી ગાડી દીધી છે, પણ શું કરવા, કારણ કે મોટું બંધન આવે આને છોડતું ત્યારે તું મોટો ભગત. હું જેટલો ભગવાનને બહુ વાલો છું, ભગવાને મને બહુ સુખ દીધું છે આ લોકનું. શું કરવા દીધું છે, કારણ કે તું બહુ પાકો છો ને, તારી પરીક્ષા કરવા પેપર આપવા, કે હવે તું આ પેપર દે, હવે આમાંથી તું બહાર નીકળ. અને અચાનક ક્યારેક બ્રેક મારી દઉં અને ગાડી ઉલડી જાય, તે દિવસે સમજણ આવીને આવી રાખજે કે મહારાજની દયા, મહારાજની કૃપા, મહારાજની કૃપા. સારામાં સારા રોજ મેવા મીઠાઈ જમવાના મળતા હોય અને પછી એ મેવા મીઠાઈ છૂટી જાય અને રોટલોને દાળ ખાવાના આવે, તો એને શું કહેવાય, મહારાજની કૃપા જ કહેવાય. આટલા દિવસ મઠિયા ફાફડા જલેબીઓ બધું ખાધું, આ નાક નાક જ કર્યું, 75-70 વર્ષથી આ બધી પાઇપલાઇનોને કોઈ દી સાફ જ કરી નહીં, અને અંદર નાક નાક જ કર્યું. આપણી આ કેવી પેલી પાઇપ કટાઈ ગઈ છે, 100 વર્ષની આયર્નની પાઇપ ગટરની નીચે નવી નાખવી પડે છે, કટાઈ ગઈ, કારણ કે 100 વર્ષથી ગટર પાસ થાય છે. આને 70-80 વર્ષથી પાસ થાય, પછી બ્લોક તો થાય જ ને. પછી ડૉક્ટર કે હવે તો સાદું મગનું પાણી પીવો, ત્યારે આપણે હા મહારાજની દયાથી સારું થયું છૂટ્યું. પણ એમ કે ખબર નહીં યાર, મહારાજે એવું કેમ કરી નાખ્યું મને, હાવ અત્યાર સુધી તો બહુ સરસ હતું બધું, અને હવે કેમ નથી જમાતું. રોગરૂપ લાગતું નથી, રોગરૂપ નથી લાગતું. પણ જ્ઞાની ભક્તોને આવું લાગે, જ્ઞાની ભક્તોને એવું લાગે, બધો જેટલો ભોગ એને છૂટે ને એટલો રાજી થાય. ભગવાન સિવાય બીજી કોઈ વસ્તુમાં ક્યારેય સાર નથી, ભગવાન સિવાય બીજી કોઈ વસ્તુમાં ક્યારેય સાર નથી. એવો જ્યારે દ્રઢ નિશ્ચય કરે ત્યારે પોતાના દેહથી માંડીને સર્વે બ્રહ્માંડોની કોઈ પણ વસ્તુમાં સાર બુદ્ધિ થાય નહીં. આ રીતે ભગવાનમાં જ સાર માનનાર ભક્તને જ્ઞાને કરીને ભગવાન સિવાયનું બીજું બધું ભસ્મ થઈ ગયેલા જેવું છે. માટે જેને ક્યારેય કોઈમાં મમત્વ રહેતું નથી, માત્ર મુખે કહેવાથી ક્યારેય કામ થતું નથી, જ્યારે સત્યપણાની બુદ્ધિએ કરીને જુએ ત્યારે જ તે સમજાય છે. ઓર મે સાર નહીં હે કબહુ, એસો દ્રઢ નિશ્ચય કરે જબહુ, મુખે કહે કબો કામ ન હોવે. હમણાં જ મેં કીધું ને, મોઢાથી કહેવાથી કામ ના થાય. મુખે કહે કબો કામ ન હોવે, સત્યતા બુદ્ધિ કરી જબ જોવે. જ્યારે દેખાવા લાગે, દેખાવા લાગે ત્યારે સાચું. મોઢાથી વાત કહીએ એમ નહીં, કોઈ એસી બાત કરે કે એ સંસાર હૈ, એ સંસાર તો કેસા હૈ, તો જૈસે દૂધ હૈ ઓર દૂધ મેં વો સર્પ હોતા હૈ ઓર સર્પ કા જો જહર ઉસમેં મિલ ગયા હૈ ઉસ તરહ યે સંસાર હૈ. બાત કરની તો કહેની મિશ્રી શક્કર હૈ અચ્છી લગતી હૈ, બાત કરના તો બહોત અચ્છા હૈ. યે પૂરા સંસાર જૈસે વો દૂધ મેં જહર મિલ ગયા હૈ ઉસ તરહ કા હૈ. બોલના ભી સરલ હૈ, સુનના ભી સરલ હૈ, લેકિન ઉસ તરહ સે ઉસકો દેખના કઠિન હૈ, કઠિન હૈ. લેકિન જિસકો દિખાઈ દે, જૈસે યહાં પે દૂધ બનાયા હૈ, બહોત અચ્છા દૂધ હૈ, કેસર, પિસ્તા, બદામ, ઇલાયચી સબ ડાલકર ભગવાન કા ભોગ લગ્યા હુઆ દૂધ હૈ, સુગંધ આ રહી હૈ ઉસકી, ચારો તરફ સે સુગંધ આ રહી હૈ, દાદાજી દૂધપાક બનાયા હૈ અચ્છા, અબ હમકો એસા હૈ અભી પી લું, અભી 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 મિલ જાય, અબ દો કટોરા હૈ દો દાદા કા, ઓર એક દાદા કે એક દાદાને દેખ લિયા કે ઇસમે જહર મિલ ગયા હૈ, ઓર એક દાદાને નહીં દેખા વો બાથરૂમ ગયે થે, તો અબ ક્યા હોગા. રોગરૂપ મૃત્યુરૂપ કિસકો લગેગા, જિસને દેખા હૈ ઓર સમજે હૈ ઉસકો મૃત્યુરૂપ લગેગા, લેકિન જિસને નહીં દેખા હૈ ઉસકો તો ઇલાયચી કી સુગંધ આ રહી હૈ, બદામ પિસ્તા દેખ રહા હૈ,
वो पीने लगेंगे तो क्या हो जाएगा, प्राण चला जाएगा। इस तरह से यहाँ भगवान ऐसा कहते हैं कि आप बात करते हो ये संसार ऐसा है ऐसा है ऐसा है, सब रोग रूप है, बात करने से कुछ नहीं बनेगा, बात सुनने से भी कुछ नहीं बनेगा, आपको कुछ सिद्ध करना है तो उसका मनन करो, चिंतन करो, निधिध्यास करो। निधिध्यास चिंतन और मनन के बाद जब जो बात श्रवण की हुई है उसका मनन किया जाता है, उसका जब चिंतन किया जाता है, जब उसका निधिध्यास किया जाता है, उसके बाद साक्षात्कार होता है। जो बात कहते हो, जो बात सुनते हो, उसका साक्षात्कार कितना हुआ है, वो सभी मुमुक्षुओं को अपने हृदय में देखना चाहिए। बात करने से आपको साक्षात्कार नहीं हो जाता, बात सुनने से आपको साक्षात्कार नहीं हो जाता। आपको साक्षात्कार करना है तो उस पथ पर आप चलिए। बात उस पथ पर चलाने के लिए संतुष्ट प्रक्रिया नहीं है, बात तो सिर्फ रास्ता दिखाती है, फिर चलने के बाद ही उस मंजिल तक पहुंचते हैं, ऐसा भगवान कहते हैं। भगवान स्वामीनारायण ऐसे भगवान हैं, जगाते रहते हैं आत्मा को कि बातें करने वाला भी सो न जाए। नहीं तो कई बार ऐसा होता है, वो आप मुंबई दिल्ली यहाँ से आपको जॉर्जिया जाना है, शिकागो जाना है, आप हाईवे पे चले जाओ, वहाँ पे बोर्ड लगे हुए होते हैं, इतना माइल, वो बोर्ड कभी नहीं जाते, बोर्ड वहाँ पर ही रहते। तो भगवान स्वामीनारायण ऐसा कहते, तुम बोलने वाले सब बोर्ड जैसे न बन जाना, साथ में चलते रहना, क्योंकि आप चलते होगे तो आपके साथ कोई चलेगा, आप ही नहीं चलोगे तो आपके साथ कोई नहीं चलेगा। या फिर ऐसा होगा कि आपकी बातें सुन के कहीं कार पहुंच जाएगी अपने डेस्टिनेशन तक, लेकिन आप तो वहीं के वहीं रहोगे। तो भगवान दोनों को जगाते, श्रोता को और वक्ता को, दोनों को जगाते। जे सत्यपनानी बुद्धिए करीने जुए तेने ज बधु ज्ञान काम में लागे छे, तेथी जीवनी जे वासना छे ते तूटे छे। देवजी भगत ने एक नो एक छोकरो धाम में गयो तो घीना घड़ा लईने महाराज ने रसोई देवा गया। घीना घड़ा लईने एना घरवाड़ा ने कीधु, जा महाराज ने रसोई दयाओ। एने जगत एवं देखातु तू तो रसोई देवा गया। अने आ बाजू पर एक नानी दरबारगढ़नी अंदर नानी छोकरी धाम में गई हिरूबा करीने, आखो दरबारगढ़ शोक में। महाराज उदास थई गया, महाराज के अमारी बेगारियान तमे समजन ज हूँ केड़वी। ओला बाई घीनो घड़ो लईने ज्यारे आव्या रसोई देवा माटे, त्यारे महाराजे कीधु ओला बधाईने के आ गृहस्थ आश्रम में रहे छे, आनी समजन जो, एकनो एक दीकरो धाम में गयो, घी लईने रसोई देवा आवे छे, अने तमे वेच जेटली एक दीकरी जती रही एमां तो ओय मान केटला दाड़ाथी आखा दरबारगढ़ में शोक सभा कर दीधी छे। महाराज के रहेवुं ज नथी अमारे, तमारी समजन ज हूँ कहेवाय। આવું મહારાજે કીધું, મહારાજને સમજણ બહુ ગમે છે, સમજણ બહુ ગમે છે। આ સંસારમાં છીએ, સુખ દુઃખ તો આવશે, બધાને આવશે, અમે ત્યાગી ગૃહી આપ તમે છો, બધાને આવશે, શારીરિક આવશે, બીજા ત્રીજા પ્રસંગો બધું આવ્યા કરવાનું, શરીર છે, લોક છે, સંસાર છે, આવે, પણ બધાની વચ્ચે આપણી કોઈક સમજણરૂપી સ્થિરતા જોઈએ, કંઈક આપણી પાસે એવું પરિમાણ જોઈએ કે મારી પાસે મારા મહારાજ છે, મારી પાસે મારા આવા સંતો ભક્તોના આવા શાસ્ત્રો છે, મારી પાસે મારું બધું જ છે, કશું જ ગયું નથી, આવી સમજણ જોઈએ। સમઢિયાળાનો વીરો કનબી ગઢડા મહારાજના દર્શન કરવા ગયો, વર્તમાન ધારીને ઘેર ગયો અને થોડાક જ દિવસમાં ઘરના ખોરડાઓ બધા બળી ગયા। પોતે સીમમાં ખેતીનું કામ કરતો હતો અને તેઓ પાછા આવ્યા ત્યાં કાઠિયો ચોરે બેઠા હતા, બોલ્યા તમારે સત્સંગ ફળીભૂત થયો નહીં, કેમ કે તમારા ખોરડા બળી ગયા। ત્યારે વીરો કે હા, અમારા પાપ તો સ્વામિનારાયણને બાળેલા, પણ અમે ચોરી કરીને ઘરમાં ભેગું કરેલું ને, એ પણ સ્વામિને બાળી મૂક્યું, માટે અમારા ખોરડાના પાપ પણ બાળ્યા, પણ ભગવાન સ્વામિનારાયણ તો ખરેખરા ભગવાન છે, અમારાય પાપ બાળ્યા અને અમારા ઘરનાય પાપ બાળ્યા। કેવી સમજણ કહેવાય બોલો, આનો સત્સંગ કોઈ દી પાછો પડે, કોઈ દિવસ પાછો ના પડે। આવા ભગવાનના ભક્તો આજે પણ છે, નથી એમની આપણી નજર સામે છે, માટે સમજણને એવી કેળવી, ભગવાન સિવાયનું બીજું કંઈ રહે નહીં। જીવની જે વાસના તે તૂટે છે, પછી ભગવાન સંબંધી સુખને જ પ્રિયમાં પ્રિય રાખે છે। જ્યારે આવી સમજણ આવે છે ત્યારે
ક્યારેય દુઃખ પામે નહીં. સમજણનો સુખ તો અનંત રહ્યું છે, સમજણ વિના તો બધા દુઃખ જ પામે છે. સમજણમાં સુખ છે, સુખ માત્ર સમજણમાં છે. આપણી સમજણ કેવી છે એ સૌથી મોટું અગત્યનું છે. સમજણમાં સુખ છે અને અણસમજણમાં દુઃખ છે. વસ્તુ તો એકની એક જ ઘટે છે, પણ આપણી પાસે સમજણ એટલે સુખ. જૈસે છોટા બચ્ચા હોતા હૈ તો વો ખિલોને સે ખેલતા હૈ, ખિલોના ટૂટ જાય તો બચ્ચા રોએગા, લેકિન આપ ક્યા કરોગે, હસોગે. ક્યો હસોગે? આપકો એસી હંસી આતી હૈ, યે બચ્ચા હૈ, કોઈ બાત નહીં, તુમકો દૂસરા લે દેંગે. ક્યા હૈ? 5 રૂપિયે કા હૈ. આપકો એસી ભી હંસી આતી હૈ કે બચ્ચા હૈ, ઉસકો પતા નહીં, યે પ્લેન નહીં ટૂટ ગયા હૈ, યે તો એક છોટા સા પ્લાસ્ટિક કા ખિલોના થા, યે પ્લેન નહીં હૈ, યે સ્કૂટર નહીં હૈ, યે કાર નહીં હૈ, યે તો ખિલોના હૈ. જ્ઞાની ભક્ત હોતા હૈ ઉસકે લિયે યે સબ સંસાર ખિલોના જૈસા હોતા હૈ. યહાં પર કુછ હો જાતા હૈ તો લોગ રોને લગતે હૈ, મેરા યે ચલા ગયા, મેરા યે ચલા ગયા. જ્ઞાની જબ દેખતા હૈ તો ઉસકો લગતા હૈ યે ખિલોના ટૂટ ગયા હૈ, જો ટૂટા હુઆ થા વો ટૂટા, ઉસમે ક્યા રોને કા. સબ મિટ્ટી કા બના હુઆ હૈ ઓર મિટ્ટી મેં મિલને વાલા હૈ, યહાં રોના કિસ લિયે. જિસકા સર્જન હૈ ઉસકા વિસર્જન હૈ, જિસકા જન્મ હૈ ઉસકા મૃત્યુ હૈ, તો ઉસકે લિયે રોના કિસ લિયે. રોના ઇસલિયે પડતા હૈ કે ઉસકી સમજ નહીં હોતી હૈ. જૈસે કોઈ યુએસ મેં આતા હૈ ઓર યહાં પર વિઝિટર વિઝા લેકે વો આયા હુઆ હૈ, 6 મહિને કે બાદ ઉસકો વાપસ જાના હી હૈ. તો 6 મહિને કે બાદ જબ વો યહાં સે વાપસ જાતા હૈ તો 23 કિલો કી 2 બેગ હસતા હુઆ જાતા હૈ કે મેં જાતા હું, અબ 6 મહિના રહા ઓર જાતા હું, ક્યોંકિ ઉસકી સમજ મેં હી થા મુજે 6 મહિને કે બાદ વાપસ જાના હી હૈ. લેકિન જો લોગ યહાં પર પીઆર હોને કે લિયે હી આયે હૈ, H1 પર આયે હૈ, દૂસરે કોઈ વિઝા પર આયે હૈ, યહાં કા પ્રેસિડેન્ટ બદલ ગયા ઓર ઉસને એસા રૂલ કર દિયા કે યે વિઝા કેન્સલ હોતે હૈ, તો ઉસકો દુઃખ હોગા, ક્યોંકિ ઉસકી સમજ મેં એસા થા મુજે યહાં રહેના હૈ. દોનો કી સિચ્યુએશન સમાન હૈ, લેકિન એક કી સમજ મેં એસા હી થા 6 મહિને કે બાદ જાના હી હૈ. એક કી સમજ મેં અભી ઉસકો પીઆર નહીં મિલા, લેકિન ઉસકી સમજ મેં એસા હૈ મુજે રહેના હી હૈ. જબ રહેના હી હૈ તો દુઃખ હોગા. તો ઇસ લોક મેં કોઈ આદમી એસા સોચે મેરે શરીર મેં રોગ હો હી નહીં, શક્ય હી નહીં હૈ. મેરા મૃત્યુ હો હી નહીં, શક્ય હી નહીં હૈ. મુજે કોઈ ભી પ્રકાર કા દુઃખ આયે હી નહીં, શક્ય હી નહીં હૈ. જો અશક્ય હૈ વો જબ સોચા જાતા હૈ તબ સમજ ઉસ તરહ કી હો જાતી હૈ. જબ સમજ ઉસ તરહ કી હો જાતી હૈ તબ જબ ઉસસે વિપરીત કોઈ પરિણામ આતા હૈ તો વ્યક્તિ દુઃખી હોતા હૈ. વાસ્તવિક તયા દેખા જાય તો સુખ ઓર દુઃખ દોનો વ્યક્તિ કી અપની સમજ, વ્યક્તિ કી અપની હી બનાઈ હુઈ એક દુનિયા હૈ. કિસી કો જિસમે દુઃખ લગતા હૈ ઉસી વસ્તુ મેં કિસી કો સુખ લગતા હૈ. નરસિંહ મહેતા કા પૂરા પરિવાર ચલા ગયા તો નરસિંહ મહેતા કો એસા લગા, ભલી થઈ ભાંગી જંજાળ, સુખે બસુ શ્રી ગોપાળ. નરસિંહ મહેતા ખુશ હો ગયે. ઓર દુનિયા મેં કઈ લોગ એસે હૈ જો રોતે રહેતે હૈ, સબ સમજ મેં હૈ. તો ભગવાન શ્રી હરિ યહાં પર એસા કહેતે હૈ, સુખ ભી સમજ મેં રહા હૈ ઓર દુઃખ ભી સમજ મેં રહા હૈ. જૈસી સમજ આદમી સંત સે લેતા હૈ ઉસ તરહ સે ઉસકો સુખ હોતા હૈ. અવડી સમજણ તો દુઃખનો દરિયો છે. મનુષ્ય જે જે મનોરથો કરે અભિલાષાઓને રાખે તે બધી અધિક સુખ મેળવવા માટે જ હોય છે. સંત પાસે જઈને તો સુખ મળે. ગુણાતીતાનંદ સ્વામીએ સમઢિયાળાના ભોજા ભગત અને વલ્લભભાઈ એ બંને ઉપર પત્ર લખેલો કે તમે 1921માં સ્વામીએ પત્ર લખ્યો કે તમે બેય જણા સમાગમ કરવા માટે વલ્લભજી શેઠ અને ભોજા ભગત એ બેય ઉપર પત્ર લખેલો કે તમે લોકો 1921ની સાલમાં સ્વામી 1923માં ધામમાં ગયા. તો સ્વામીને થયું કે મારે આ બંને મારા આશ્રિત ભક્તો છે, બંનેને સારી સમજણ દેવી છે. સ્વામીએ પત્ર લખ્યો કે તમે જે કામ કરતા હો પડતું મૂકીને મારી સેવામાં આવો.
મારો સમાગમ કરવા આવો. પણ બે જણે પત્ર છે ને વાંચીને મૂક્યો, કામ તો કોઈ દી ખૂટે જ નહીં સંસારના, જશું જશું જશું, ના ગયા. સ્વામીએ બીજો પત્ર લખ્યો, જે કામ કરતા હોય મૂકીને આવો. પત્ર તોય મૂકી રાખ્યો, આ જીવ તો એવો ગાફલ ને. સ્વામીએ ત્રીજો પત્ર લખ્યો, મોટા સાધુને ગરજ તો જો કે જીવની સમજણ કરાવવા, ત્રીજો પત્ર લખ્યો. ત્રીજા પત્ર ઉપર વલ્લભજી શેઠને તો ટાઈમ ના મળ્યો, પણ પેલા ભોજાચારણ ગયા સમઢિયાળાના, અને સ્વામીએ કીધું, ભોજા ભગત, ત્રણ પત્ર લખ્યા પછી આવ્યા છો ને, એટલે 3 મહિના રોકાવવું પડશે. ગુણાદિતાનંદ સ્વામી સ્વામિનારાયણ સંપ્રદાય મેં હુએ 200 સાલ પહેલે, તો ઉન્હોને અપના એક આશ્રિત ભક્ત થા ભોજા ભગત, તો ઉનકો ખત લિખા થા કે આપ મેરા સમાગમ કરને કે લીએ જૂનાગઢ જહાં પે સ્વામી રહેતે થે વહાં આવો. તો વો પત્ર પઢકર સંસારી લોગ સંસાર કે કામ મેં લગ જાતે ભૂલ ગયે, સ્વામીને 3 ખત લિખે. તીસરે ખત પર વો આયે તો સ્વામીજી બોલે કે 3 ખત લિખા તબ તુમ આયે હો તો તુમકો 3 મહિના મેરે સાથ રહેના હોગા, 3 મહિને તક તુમકો યહાં રહેના હૈ. અબ ઉસકો અંતર મેં હોને લગા કે 3 મહિના મેરા વહાં કામ ક્યા હોગા સંસાર કા. સ્વામી અંતર્યામી થે, સ્વામી જાન ગયે. સ્વામીજી બોલે, ભોજા ભગત, 2 મહિના તો રહેના હી હોગા. ઓ 2 મહિના વો અંતર મેં સોચતા હે, સ્વામી એક્સરે મશીન જૈસે બહાર નહીં અંદર કા દેખ લેતે. સ્વામી બોલે, 1 મહિના તો રુકના હી પડેગા. વો બોલે, 1 મહિના અંદર અંદર બોલતા હે. સ્વામીજી અંદર કા દેખ લેતે. સ્વામીજી બોલે, અબ 15 દિન તો રોકના હી પડેગા, કુછ બોલના નહીં, બેઠ જાઓ. 15 દિવસ ભોજા ભગતને સ્વામીએ રાખ્યા, અને જે સમજણ આપી સ્વામીને, ઉનકો 15 દિન મેં જો બાતે કી સંસાર કી જો આસક્તિ થી, વો પૂરી નિકાલ દી, પૂરી નિકાલ દી. ઓર 15 દિન કે બાદ ભોજા ભગત અપને ગાંવ કો ગયે. ભોજા ભગતની સમજણ સ્વામી એટલી સાંખ્ય વિચારવાળી કરી દીધી, આખું જગત સાંભળતું હતું, જગત આખું હળગી ગયું. સાધુના સમાગમથી થઈ ગયું, બોલો, સાધુના સમાગમથી થયું. એ ભોજા ભગતને એવું થયું કે કપાસ વાવેલો હતો અને કપાસમાંથી રૂ કાઢેલું હતું, અને રૂના મોટા ઢગલા કરેલા હતા, અને એની અંદર આગ લાગી, કોટન હોતા ને કોટન, આગ લગ ગઈ. આગ લાગી, બધું સળગ્યું. માધવ ચરણદાસજી સ્વામી આદિક સંતો વિચરણ કરવા ગયા હતા, એમને થયું ભોજા ભગતને થોડી સાંત્વના આપી આવીએ કે આવું દુઃખ આવ્યું છે. સંતો ગયા ને ભોજા ભગતને કે, ભોજા ભગત, તમને બહુ નુકસાન થયું. ભોજા ભગત કે, ગુણાતીતાનંદ સ્વામીએ મને એવું જ્ઞાન આપ્યું છે, આ બધાય રૂના ઢગલા હળગી ગયા હોત, મારી 150 ભેંસો છે બધી જ મરી ગઈ હોત, અને હજુ મારે 1,00,000ની ઉઘરાણી બાકી છે, બધી જ ટળી જાય, પણ ભોજાને હવે કાંઈ ના થાય, કારણ કે સ્વામીએ મને એવું જ્ઞાન દઈ દીધું છે. આવી સમજણ જ્યારે થાય, મહારાજ આપણી આવી પરીક્ષાઓ નથી લેતા અત્યારે, થોડીક જ લે છે, થોડીક જ લે છે, તો પણ આનંદ થાય છે. લોયાધામ પરિવારના ભક્તો એ પરીક્ષામાં પાસ થાય છે, ભલે મહારાજની દ્રષ્ટિએ થોડીક છે, પણ આજના યુગની દ્રષ્ટિએ તો બહુ મોટી પરીક્ષાઓ છે. અમારી સાધુના હૃદયની દ્રષ્ટિએ તો બહુ મોટી પરીક્ષાઓ છે. પુરુષોત્તમ નારાયણ માટે બહુ નાની છે, પણ અમારા સ્વભાવ પ્રમાણે અમને તો બહુ મોટી પરીક્ષાઓ લાગે. ઘણી વખત તમારી પરીક્ષાઓ થતી હોઈએ, પણ એની અંદર અમને એ વાતનો આનંદ છે સંતોને, કે કથા વાર્તાના અંગવાળા ભક્તો એમાં અક્ષરો હરખા લખે છે. શ્રીજી મહારાજ પાસ કરે તમને, શ્રીજી મહારાજના હૃદયમાં આનંદ થાય છે. અમે સંતો છીએ, ગુરુજી છે, એમના હૃદયમાં પણ આનંદ થાય છે કે આ ભગવાનના ભક્તોએ આજના યુગની અંદર, આજની દ્રષ્ટિએ તો બહુ મોટી પરીક્ષા કહેવાય એવી પણ લે છે, ત્યારે તમે અક્ષરો બરાબર લખો છો, એ આ કથા વાર્તા આવા મોટા સદગુરુ સંતોએ લખેલા ગ્રંથો, એનાથી સમજણ પાકી કરીને મહારાજના રાજીપાના પાત્ર બનવું, અવળી સમજણનો ત્યાગ કરવો, સવળી સમજણનું ગ્રહણ કરવું. પરંતુ તે લૌકિક સુખમાં તો અનંત દુઃખ ભર્યું છે, જ્ઞાન વિના દેખાતું નથી. જ્ઞાન વિના જેમાં સુખ માનવામાં આવે તેમાં તો દુઃખનો કોઈ પાર આવતો નથી. મનુષ્યનું આ શરીર ક્ષણ ભંગુર હોય છે, પણ તેમાં જેને સત્સંગ થયો હોય તે તો દુઃખ માત્રને તરી ગયો ગણાય.
मनुष्य का ये जो शरीर है वो क्षण भंगुर है, क्षण में नाश हो जाए वैसा है, लेकिन इसमें जिसको सत्संग हो गया वो भवसागर को तैर गया। फरी बार तेने दुख आवे नहीं, उसको दूसरी बार कभी दुख नहीं आता। माटे जेनाथी अपार सुखज थाय छे वा सत्संगनु जतन करवु जोईए। सत्संग करवा तंतोड़ मेहनत करवी जोईए, स्टोर चलावा तंतोड़ नहीं, तंतोड़। शरीर आखो तूटी जाय छे साना माटे? जॉब करवा माटे, स्टोर चलावा माटे। तमे कहेशो स्वामी तमे आवी जाओ तंतोड़वा, આમ તમારે તો શું ઉપદેશ દેવાનો, વ્યાસપીઠે બેહીને બે ટાઈમ તમને ટાઈમે જમવાનું મળી જાય, ટાઈમે સુવાનું મળી જાય, એટલે તમને તો કહેતા બહુ સરસ, ખુશ હો તમે તો કહી દો કે તનતોડ મહેનત આવી જાઓ, થોડું તન તમે તોડો તો અમે ભજન કરીએ, તમારી જગ્યાએ અમે બેહીએ, અમારી જગ્યાએ તમે અડાંકો લો કરો ના વાલા ભક્તો, તમે આટલું તન તોડીને ત્યાં મહેનત કર્તવ્ય સમજીને કરો છો તોય ભગવાન ભજો છો, ધન્યવાદ છે। પણ શ્રીજી મહારાજ આપણને એ કહેવા માગે છે કે ભલે તમે તમારા કર્તવ્ય માટે, તમારા ઘરને ચલાવવા માટે, સંસાર માટે અને સત્સંગ માટે જે મહેનત કરતા હો એ તો બહુ સારી છે, પણ વ્યર્થ સમય બીજો ના વાપરશો। જેટલું તમારું કર્તવ્ય છે, જોબ કરવા ગયા કર્તવ્ય પ્રમાણે કરી લીધું, સ્ટોરે ગયા કર્તવ્ય પ્રમાણે કામ કરી લીધું, કરીને હવે તનતોડ મહેનત કલ્યાણ માટે કરીએ। એ બધાયમાં પણ ભગવાનને જોઈન્ટ કરી દઈએ કે આ બધું જ હું કરું છું ભગવાન માટે કરું છું, જોબ ક્યું જાતા હું ભગવાન કે લીએ, સ્ટોર ક્યું ચલાતા હું ભગવાન કે લીએ, સત્સંગ કી સેવા હોય ઇસલીએ, એવી ભાવનાથી જો કરવામાં આવે તો બધી ભક્તિ થઈ જાય, બધી જ ભક્તિ। એવી રીતે તંતોડ મહેનત સત્સંગ કરવા માટે કરવી જોઈએ। સત્સંગ સિવાયના બીજા ગમે એટલા પ્રયત્નો કરવામાં આવે પણ તેનું દુઃખ ક્યારેય ટળતું નથી। સત્સંગ માટે તંતોડ મહેનત કરી ક્યારે કહેવાય? સ્ટોર માટે સવાર 4 વાગે ઉઠાય, પણ માનો કે સ્ટોરે જવાનું ના હોય તો 4 વાગે ઉઠાશે ભગવાનનું ભજન કરવા? જોબે જવાનું હોય તો 4 વાગે ઉઠાય, પણ જોબે ના જવાનું હોય તો 4 વાગે ઉઠાય? બે જોબો કરવાની હોય તો 6 કલાકની ઊંઘ લેવાય, પણ હાલો બે જોબ કરવાની જ નથી, માની લો મહિનો જોબ છે નહીં, તો 6 કલાક જ ઊંઘીને બાકીના કલાકો ભજન કરીએ, સત્સંગ કરીએ, કથા સાંભળીએ, આપણને જાગવાની તો ટેવ પડી જ હોય, પણ એમાં આપણે શું વિચારશું? અત્યારે મારે આરામના દિવસો છે, શાના દિવસો છે? આરામના દિવસો છે, એવું ના થાય કે જાગીએ। અરે તમારી ક્યાં વાત કરો છો, અમારે જાગવા માટે તમારા ઉદાહરણ લેવા પડે કે આ 4 વાગે સવારમાં જોબોએ જાય છે, આ અમારા આશિત ભગત આખા તૂટી જાય છે સવારને રાત, આમ બધું વિચારીએ, અમારે આ બધા દૂર દૂર રહેલા ભગવાનના ભક્તો તમારું ઇન્ટરવ્યૂ લે ને કેટલા વાગે જાઓ છો ને શું કરો છો, ત્યાર થાય કે આ ભક્તો આટલું કરે છે અને પાછા સત્સંગને અર્થે આટલી મહેનત કરે છે, કલ્યાણ માટે આટલી મહેનત કરે છે, તો અમારે તો પથારીમાંથી દાદરને બાથરૂમને રસોડુંના હોલ સુધી જ જવાનું છે, જાજુ જ કરવાનું જ નથી, એ તમને જોઈ અને અમને બહુ બળ મળી જાય। ખાલી આમ તમારું ચિંતન કરીએ ને ત્યાં અમે બળિયા થઈ જઈએ, તમારી વાતો સાંભળવાની જરૂર જ ના પડે, ખાલી થોડી વાર આમ તમને સંભાળીએ, ભગવાનના ભક્તોને સંભાળતા જ બળિયા થઈ જઈએ, બળ ઘટે જ નહીં કોઈ કલ્યાણના માર્ગનું, આળસ પ્રમાદ કાંઈક થોડો આવતો હોય તો ઉડી જાય, એટલા બધા ચમત્કારી તમે બધા છો, વિચાર માત્રથી અમારું બધું ટળી જાય। માટે જેનાથી અપાર સુખ થાય છે એની પાછળ તનતોડ મહેનત કરી લેવી, મહારાજને રાજી કરવા તનતોડ મહેનત કરી લેવી। વાલા ભક્તો તમે બહુ કરો છો પણ અટકી નથી જવાનું, હજુ કરે જ રાખવાની છે, કરે જ રાખવાની છે। સત્સંગ સિવાયના બીજા ગમે તેટલા પ્રયત્નો કરવામાં આવે પણ તેનું દુઃખ ક્યારેય ટળતું નથી। શ્રીહરિએ સત્સંગ બાબતની આટલી વાત કરી, તેને જેને પોતાના ચિત્તમાં ધારી લીધી તેને સત્સંગનો લાભ લીધો અને દુઃખના દરિયાને તે તરી ગયા। જેને દુઃખનો તાપ લાગ્યો હોય તેને સત્સંગ થાય, પછી તેના પાપ બળી જાય, સત્સંગ પક્વ થયા વિના પાપ બળતા નથી। જીવ કદાચ કરોડ જન્મ લે પણ તેનું દુઃખ સત્સંગ કર્યા સિવાય ટળે નહીં, સત્સંગ એ મોક્ષનું દ્વાર છે। આવી મહારાજાની અંદર બહુ સરસ વાતો કરે છે, હજુ આ સત્સંગ વિષયની વાત છે એટલે આ તરંગને અહીંયા અધૂરું રાખીએ છીએ, 26 કડી આ તરંગને પૂર્ણ થઈ છે, મહારાજ આવી વાતો કરે છે, વિશેષ વાતોને આપણે આવતીકાલે સાંભળશું ગણેશ્યામમાં।